હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે હું તમારા બધા માટે કિચનની યુઝફુલ અને ખૂબ જ ઉપયોગી એવી ટિપ્સ લઈને આવી છું, જે હું ખુદ પણ ફોલો કરું છું। એના માટે મેં અહીંયા લીલા મરચાં લીધા છે। 100 ગ્રામ મુંબઈની તીખી મરચી આવે અને 100 ગ્રામ જેટલા સુરતી તીખા મરચાં લીધા છે અને એક એરટાઇટ ડબ્બાની આપણે જરૂર પડશે। અહીંયા આપણે પહેલી કિચન ટિપ્સ છે કે લીલા મરચાંને આપણે 1 મહિના કરતાં પણ વધારે કેવી રીતે સ્ટોર કરવા। આ બંને મરચીને મેં ધોઈ અને આવી રીતે સાફ કરીને લઈ લીધી છે। આમાં જરા પણ પાણીનો ભાગ ન હોવો જોઈએ। પછી તમે જેવી રીતે વિડીયોમાં જોઈ શકો છો એવી રીતે આપણે જે એના ડંઠલનો ભાગ હોય એને કાઢી નાખવાનો છે। તમને હજુ 1 થી 2 મરચાંમાં તમને કરીને બતાવું, તમે જોઈ શકો છો એ રીતે આપણે જે એના ડંઠલ દાંડલાનો ભાગ હોય એને કાઢી નાખવાનો છે। તો આવી રીતે બધા જે મોટા મરચાં છે એમાં ડંઠલનો ભાગ કાઢી અને મેં રેડી કરી લીધા છે। સેમ પ્રોસેસથી આપણે જે આ તીખી મરચી છે એમાં પણ ડંઠલનો ભાગ છે એને કાઢી લઈશું। આવી રીતે ડંઠલનો ભાગ કાઢી લેવાથી મરચાં છે એ લાંબો સમય સુધી એવા ને એવા રહે છે અને જરા પણ ખરાબ નથી થતા। અત્યારે આ બધા મરચાં છે એનો ડંઠલનો ભાગ મેં કાઢી અને રેડી કરી લીધું છે। હવે એને લાંબો સમય સુધી સ્ટોર કેવી રીતે કરવું એ તમને અહીંયા જણાવું છું। તો આવી રીતે એક એરટાઇટ ડબ્બો લેવાનો, એમાં તમે કિચન ટાવલ રાખી શકો છો અથવા તો આવી રીતે પેપર હોય એ તો બધા પાસે હોય છે, તો એને સરસ રીતે ગોઠવી દેવાનું અને પછી આપણે જે ડંઠલનો ભાગ કાઢી અને તૈયાર કરેલી ઝીણી મરચી છે એ આવી રીતે સરસ ગોઠવી દઈશું અને એના ઉપર આજે તીખા સુરતી મરચાં છે એને પણ મેં ગોઠવી દીધા છે। તમે બંનેને અલગ અલગ પણ રાખી શકો છો। ઉપરથી પણ પેપરથી કવર કરી અને પછી આપણે આવી રીતે ડબ્બાનું ઢાંકણ ઢાંકી દેવાનું છે। તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ અને ખૂબ જ ઉપયોગી ટિપ્સ। આ મરચાંને તમે 1 મહિના કરતાં પણ વધુ સમય સુધી ફ્રીજમાં સાચવી શકો છો, એવા ને એવા રહેશે। હવે અહીંયા બીજી ટિપ્સ, આ મરચાંને મેં 1 મહિના કરતાં વધુ સમય થઈ ગયો છે સ્ટોર કરેલા એને। હવે એને હજુ 2 વીક માટે આપણે એને કેવી રીતે સ્ટોર કરવા, આવી રીતે ચોપરમાં અથવા તો મિક્સર જારમાં મરચાંના ટુકડા કરી અને લઈ લેવાના છે। એની અંદર 1 ચમચી મીઠું અને નાની 2 ચમચી લીંબુનો રસ ઉમેરી અને એની દરદરી સરસ પેસ્ટ બનાવી લેવાની છે અને પછી એરટાઇટ ડબ્બામાં ભરી અને તમે એને ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો। કોઈ પણ કઠોળ, શાક કે દાળ બનાવો ત્યારે તમે એનો ઉપયોગ કરી શકો છો। આ મરચાંની પેસ્ટ 2 થી 3 વીક સરસ રહેશે। હવે અહીંયા ત્રીજી ટિપ્સ છે આદુ લસણની પેસ્ટ કેવી રીતે બનાવી અને એને લાંબો સમય સુધી એવી ને એવી કેવી રીતે સ્ટોર કરવી। અહીંયા મેં 60% જેટલું લસણ અને 40% આદું લીધું છે, બંનેને સરસ ધોઈ અને છોલીને લઈ લીધું છે। અહીંયા પહેલાં આપણે મિક્સર જારમાં સમારેલું આદું છે એને ઉમેરી અને સરસ ક્રશ કરી લઈશું। પછી એમાં લસણ છે એ ઉમેરી અને થોડુંક ક્રશ કરી લેવાનું। પછી 1 મોટી ચમચી જેટલું મીઠું ઉમેરી દીધું છે અને 2 થી 3 ચમચી જેટલું આપણે તેલ ઉમેરી દેવાનું છે। જે આપણે ખાવામાં યુઝ કરતા હોઈએ એ તેલ અહીંયા લેવાનું છે। એને સરસ રીતે એકવાર આમ મિક્સ કરી અને પછી એકદમ સ્મૂથ પેસ્ટ બને ત્યાં સુધી સરસ રીતે ક્રશ કરી લેવાનું છે। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો જરા પણ પાણીના ઉપયોગ વગર આપણે આ પેસ્ટ સરસ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે। હવે આ પેસ્ટને આપણે એરટાઇટ જારમાં કાઢી લઈશું। એરટાઇટ જારમાં આ આદુ લસણની પેસ્ટને તમે ફ્રીજમાં લાંબો સમય સુધી સ્ટોર કરી શકો છો। જરા પણ ખરાબ નથી થતી અને એવી ને એવી રહે છે। અહીંયા તમે જોઈ શકો છો મેં આ પેસ્ટ બનાવેલી એને 8 દિવસ જેવું થઈ ગયું છે અને 50% જેટલી યુઝ થઈ ગઈ છે, છતાં પણ આ આદુ લસણની પેસ્ટનો કલર એવો ને એવો જ છે અને જરા પણ ઓફ સ્મેલ નથી આવતી। તો ફ્રેન્ડ્સ, તમને પણ જો મારી આ કિચન ટિપ્સ યુઝફુલ અને ઉપયોગી લાગી હોય તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।